નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર। આજે તારીખ 9 જુલાઈ અને મિત્રો અત્યારે સવારની લાઈવ અપડેટની અંદર મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં આવનારા 5 દિવસને લઈને હવામાન વિભાગ દ્વારા ભારેથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે। તો અત્યારે કયા વિસ્તારોની અંદર વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે અને આવનારા આખા દિવસમાં કયા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ નોંધાશે તેમની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું। અને ખેડૂત મિત્રો, જો તમે આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને અમારા આવનાર વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી જાય। તો મિત્રો વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં ખાસ કરીને કચ્છ જિલ્લામાં ભારેથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે। તેમાં રાપર, ખાવડા, લખપત, નલિયા, ભડલી, ગાંધીધામ, માંડવી, કંડલા આ બધા વિસ્તારોમાં અત્યારે ભારેથી ભારે વરસાદ જોવા મળી રહ્યો છે। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર ઉડા, મોરબી, જામનગર, સલાયા, દ્વારકા, રાજકોટ, ગોંડલ, ભાનવડ, પોરબંદર, જુનાગઢ, અમરેલી, વેરાવળ, ઉના, મહુવા, અલંગ, ભાવનગર સુધીના વિસ્તારોમાં અત્યારે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે। પરંતુ સૌરાષ્ટ્રની અંદર અત્યારે હળવા વરસાદ જોવા મળી રહ્યા છે। જ્યારે દક્ષિણ ગુજરાતની અંદર મિત્રો વાત કરીએ તો અત્યારે વલસાડની અંદર ભારે વરસાદ જોવા મળી રહ્યો છે। તે ઉપરાંત વ્યારા, સુરત, નવસારી, આહવા તેમજ ભરૂચ, રાજપીપળા, વડોદરા, ખંભાત, બોડેલી, ધોળકા આજુબાજુનો વિસ્તાર, લુણાવાડા, દાહોદ, છોટાઉદેપુર આ બધા વિસ્તારોની અંદર હળવા વરસાદ જોવા મળી રહ્યા છે। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર અત્યારે હળવા વરસાદ જોવા મળી રહ્યા છે। ડુંગરપુર, ખેડબ્રહ્મા, આબુ રોડ, પાલનપુર, થરાદ, રાધનપુર, મહેસાણા, હિંમતનગર આ બધા વિસ્તારોમાં હળવા વરસાદ અત્યારની અંદર જોવા મળી રહ્યા છે। તો મિત્રો આગળ વાત કરીએ તો આજે બપોર પછીના ટાઈમમાં કયા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળશે તેમની ચર્ચા કરીએ તો બપોર પછીના ટાઈમની અંદર ખાસ તો દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ જોવા મળશે। તેમાં વલસાડ છે, ધરમપુર છે, ઉમરગામ છે, સુરત છે, વ્યારા છે, આહવા છે આ વિસ્તારની અંદર ખાસ ભારેથી ભારે વરસાદ જોવા મળી શકે છે બપોર પછીના ટાઈમમાં। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો ભરૂચ, રાજપીપળા, વડોદરા, બોડેલી, ખંભાત અને નડિયાદ સુધીના વિસ્તારોમાં મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં આજે અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે। ઉત્તર ગુજરાતની અંદર ડુંગરપુર છે, પાલનપુર છે, મહેસાણા છે, ચારણકા છે, થરાદ છે, વારાહી, રાધનપુર આ બાજુ જોઈએ તો પાટણ છે, ખેડા આજુબાજુનો વિસ્તાર તેમજ સાબરકાંઠા અને બનાસકાંઠામાં વરસાદ નોંધાયો નહોતો, પરંતુ આજમાં તે વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી જોવા મળી રહી છે। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો અમદાવાદ, દાહોદ, વડોદરા સુધીના વિસ્તારમાં ભારે વરસાદ જોવા મળી શકે છે આજની અંદર। તે ઉપરાંત મિત્રો વાત કરીએ તો કચ્છ જિલ્લામાં પણ અત્યારે સવારની અપડેટમાં પણ વરસાદ જોવા મળી રહ્યો છે અને બપોર પછીના ટાઈમમાં પણ સારો એવો વરસાદ જોવા મળી રહ્યો છે। ખાસ તો નલિયા, ગાંધીધામ, ખાવડા અને ધોળાવીરામાં ભારે વરસાદ જોવા મળી શકે છે। હવે મિત્રો વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર સૌરાષ્ટ્રમાં અત્યારે વરસાદની તીવ્રતામાં ઘટાડો નોંધાયો છે, પરંતુ અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે। તેમાં દ્વારકા છે, જામનગર છે, થાન છે, રાજકોટ છે, જુનાગઢ છે, પોરબંદર, મહુવા આજુબાજુનો વિસ્તાર, અલંગ, ભાવનગર, અમદાવાદ સુધીના વિસ્તારમાં અને બોટાદ અને અમરેલી અને ગીર પંથકમાં ભારે વરસાદ જોવા મળી શકે છે। તો મિત્રો અત્યારે સવારની અપડેટ માટે એટલું જ। ફરી એક નવા વિડીયો સાથે મળશું। જય જવાન, જય કિસાન।